બજારમાં શાકભાજી લેने के लिए जाऊँ से, पर मैं अकेले कैसे जाऊँ? पहले मुन्नी को ले जाती हूँ साथ में। શાકભાજી લેવા બજારમાં જાવું છે, આવું છે તારે? મારે તો કઈ લાવવું નહીં, શું કામ આવું? હાલ નહીં, હવે હું એકલી જાઉં છું. બંને જણા હશું તો સારું રહેશે, વાતચીત કરતા જશું. સારું ત્યારે હાલ. કેમ મળે છે શાકભાજી? દરેકનો ભાવ 20 રૂપિયા કિલો. સારું, बैगन आलू हरी मिर्ची सब 1 किलो कर दे। ठीक से मैं तोल देता हूँ.